Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, ઇસ્કોન બેંગલુરુ શ્રી રાધા ગોવિંદ મારું તો ખૂબ સ્વાગત કરે છે આજનો દિવસ. તો ભાગ લેવલ 2 ના ક્લાસમાં મંગલાચરણથી શરૂઆત કરીએ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનાશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्रीगुरवे नमः. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपा कथामयं ददाति स्वपदां वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगणो रघुनाथं तं सजीवं साद्वैतं सावधूतं परिजनास्ते कृष्णचैतन्यदेवम् श्री राधा कृष्ण ललिता श्री शाखावतारश्च हे कृष्णा करुणा सिंधु दीनबन्धो जगत्पते गोपीश गोपिका कान्ता राधकान्ता नमोस्तुते तप्त काञ्चन गौराङ्गी श्री राधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यः च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो अनंत कोटि वैष्णव वृंद की जय. ओम नमो भगवते वासुदेवाय, ओम नमो भगवते वासुदेवाय, ओम नमो भगवते वासुदेवाय. नमो विष्णुपादाय कृष्णवीक्षाभूतले श्रीमते भक्तिवेदान्त स्वामिने नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेषशून्यवादी पार्षददेशिकाय. जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्री जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्री जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्री. हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम राम राम. हरे कृष्ण सर्वने खूब खूब आभार જોડાવા માટે. ઇસ્કોન લાઈ મતલબ તમારું ખૂબ ખૂબ સ્વાગત કરે છે આજના લેવલ 2 ના ક્લાસમાં. ચોથો અધ્યાય પાર્ટ 2 લઈ રહ્યા છે આપણે. એને યાદ છે આપણે કયા શ્લોકથી? હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ માતાજી, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આપણે ખૂબ સરસ જ્યારે શરૂઆત થોડું રીકેપ કરીએ. कर्मणो रवि बोधव्यम बोधव्यम च विकर्मणो अकर्मणश्च बोधव्यम गमना कर्मणो. કર્મની આટી ઘાટીને સમજવી ઘણી મુશ્કેલ હોય છે, માટે મનુષ્ય કર્મ શું છે વિકર્મ
શું છે અને અકર્મ શું છે તે સારી રીતે જાણવું જોઈએ. તો વિકર્મો શું? તો વેદોનું પાલન ના કરવું, નીચીઓને માટે અધોગતિનું જોખમ હોય, કારણ કે વેદોનું પાલન માતાજી ના કરવું. સ્લાઇડ અવેલેબલ નથી. હા માતાજી, હું વિકર્માને આનું એક્સપ્લેનેશન આપું, પછી આપણે જઈએ સ્લાઇડ શેર કરવા. સંત લોકો દ્વારા પ્રસંગ તેના જીવનનો ઉદ્દેશ એને વિકર્મ, શાસ્ત્રો વિરુદ્ધ એને કર્મ કરે અને વિકર્મ કહેવાય. કર્મયોગ એ એનું આપણે સકામ કર્મ સાથે, અને અકર્મ એટલે કે ભગવાનની અહેતુકી સેવા. 4.18 સુધી પહોંચ્યા હતા. શહેરની સ્ક્રીન. હરે કૃષ્ણ, સુદક્ષિણ માતાજી, સીતા માતાજી, મનીષ બાબુજી, કૃષ્ણ કુમાર બાબુજી, હરે કૃષ્ણ. ચલો કરીએ આપણે. હરે કૃષ્ણ માતાજી, દંડવત પ્રણામ. પ્રણામ માતાજી. જે મનુષ્ય કર્મમાં અકર્મ અને અકર્મમાં કર્મ જોવે છે તે સર્વ મનુષ્યમાં બુદ્ધિમાન છે અને સર્વ પ્રકારના કર્મમાં પરોવાયેલા હોવા છતાં દિવ્ય અવસ્થામાં રહેલો છે. સર્વ પ્રકારના કર્મમાં પરોવાયેલો. ભગવાન આપણને હંમેશા કહ્યું કર્મ કરવું અને ફળની ઈચ્છા ના રાખવી, અને ફળ ભગવાનને સમર્પણ કરવું. અને જે પણ કર્મ કરે તો 100% આવે. જયારે આપણે એમ વિચારીએ કે ફળની જ ઈચ્છા નથી રાખવાનું, તો પછી એ ચાલે. ના, ભગવાન એના પછી એ ઉમેરે છે કે 100%. ને જે તમને આવડે છે એ તો આપણે we need to do 100%. જે સ્કિલ બેઝ. એક મિનિટ. પૃથા તો આપણે જે સ્કિલ, હા અર્જુન પૂછે પણ છે કે મારે શું કર્મ કરવાનું છોડી દેવાનું. હા, હા ઉત્તરો પણ ભગવાન આપે છે. ત્યાં સરસ. તો એ સર્વ પ્રકારના કર્મોમાં પરોવાયેલો હોવા છતાં દિવ્ય અવસ્થામાં રહે છે. વેન કૃષ્ણ ઇઝ સેન્ટર, તો તમે જે પણ કર્મ કરો, તમે જે પણ વિચારો, એ દિવ્ય છે. તો ભૌતિક પ્લેટફોર્મમાં પણ આપણે જ્યાં છે ત્યાં, જ્યાં છે જે આપણને જે કર્તવ્ય આપણું જે છે એ આપણે નિભાવવાનું છે. ને વી નીડ ટુ એડ ઓન. શું એડ કરવાનું છે? કૃષ્ણ. અને કૃષ્ણને કેવી રીતના એડ કરો? કૃષ્ણ ઇઝ ઇન સેન્ટર ઓફ યોર એની કર્મ, જે પણ તમે વિચારો, જે પણ તમે કરો, એની એક્શન. તો શું થાય? તો એ ભગવાન અહીંયા શું કહી રહ્યા છે? બુદ્ધિમાન મનુષ્ય સયુક્ત પુરુષન કર્મ કૃત. જે મનુષ્યનો પ્રત્યેક પ્રયાસ ઇન્દ્ર તૃપ્તિની કામનાથી રહિત હોય છે તે પૂર્ણ જ્ઞાની છે એમ સમજાય છે. તેને સંતજનો એવા કરતા કહે છે કે જેને પૂર્ણ જ્ઞાન રૂપી અગ્નિથી કર્મફળ બાણીને ભસ્મ કરે છે. અહેતુકી સેવા. આપણે જે ચાન્ટિંગ કરીએ છીએ, ભગવાન માટે ભોગ ધરાવે છે, આપણા શરીરને ભગવાનની સેવામાં લગાવે છે. હમણાં આપણે આ સન્ડે નો સમય, આપણે જોઈએ કે આ 4 વાગે બધાની હમણાં તો એવો ઘર બપોર છે કે બધાને બહાર નીકળવું પણ ખૂબ આકરું લાગે છે. ઇટ્સ લાઈક 33 ડિગ્રી છે પણ ફીલ લાઈક 43 ડિગ્રી.
This is what. અને આજે રવિવારનો દિવસ. આપણે પહેલા ભૌતિક પ્લેટફોર્મમાં જો વિચારીએ એક પ્લાન હતો કે હા ચલો આટલા 5 દિવસ ખૂબ મહેનત કરીએ છીએ, આ જેટલો સમય છે તો ત્યાં બહાર જઈએ, આજે કિચનને આરામ આપીએ હે ને, and then we go. એવું ઘણી વાર અહીંયા તો એવું છે કે અહીંયા મુંબઈમાં પણ એવી ખાઉધરી ગલીઓ છે. ગુજરાત સાઈડ પણ એવું જ એવું જ કે જતા રહેવું. ધીસ ઇઝ વોટ પ્લાનિંગ. જસ્ટ ઇન્દ્રિય તૃપ્તિના આપણે જે અલગ પ્રકાર છે એમાં કોઈને મૂવી જોવાનું ગમે, 3:30 કલાક, કોઈને મેચ જોવાનું ગમે, કોઈને ઘરે બેસીને ફક્ત એક જગ્યા પર કશું કરવાની ઈચ્છા ના, સમય જેવો કે રોજનો આપણે સવારના અને ઓફિસ જતા હોય, કોલેજ જતા હોય, સ્કૂલમાં જતા હોય તો એક ટાઈમ હોય ફિક્સ કે 5 વાગે ઉઠવાનું છે, ઉઠીને પછી એ છે રૂટીન. બટ નાઉ સન્ડે છે, સેટરડે છે તો લાવ ચાલો we'll start with આરામથી ઉઠવું, આરામથી પોતાને મનમાં આવું, અને that is what we call it peaceful, my time, me time, right? સ્વકેન્દ્રિત. ઇન્દ્રિય તૃપ્તિ એક આપણે સાધનો શોધી લઈશું, કારણ કે એ આપણને અજ્ઞાનતાના કારણે આપણે કરતો છે અને આપણને બંધનકારક છે. પણ જો મનુષ્ય આને સમજે છે, આ જ્ઞાન રૂપી નૌકામાં બેસીને આ જ્ઞાનને, ભગવાને આપેલા જ્ઞાનને આત્મસાત કરે છે. ભગવાન કહે છે કે જેને પૂર્ણ જ્ઞાન રૂપી અગ્નિથી કર્મ ફળવાને ભસ્મ કર્યા છે. સંતજોને એવા કરતા કહે છે કે જેને પૂર્ણ જ્ઞાન રૂપી અગ્નિથી કર્મ ફળ બાળીને ભસ્મ કર્યો છે. કામના આજની તારીખમાં આપણા પતનનું કારણ બે વસ્તુને આપણે કહી શકીએ તો કામ અને ક્રોધ, જેનો કોઈ અંત નથી. અને આને જો તમે એક્વાયર કર્યું, આને જો કોન્કર કર્યું જીવન, તો તમે ભક્તિના માર્ગમાં ઉન્નત એ પગથિયા ઉપર પગથિયા તમે ચડતા જાઓ. એન્ડ સમટાઈમ્સ ઇટ ઇઝ ડિફિકલ્ટ, કારણ કે આપણે આપણા લિમિટેશનને પણ જાણવું જોઈએ. અલ્ટિમેટ વી આર શું છે, બદ્ધ જીવો છે, આપણે કન્ડિશન્સ હોય છે. તો ભૌતિક પ્રકૃતિના અંડરમાં રહીને વી સમટાઈમ્સ રિએક્ટ એક્ટ, પણ આ પ્રોસેસમાં આવવા માટે એક જ ખૂબ સરળ અને સહજ જે છે મહાપ્રભુએ આપેલું મહામંત્ર. તો આપણે કેવી રીતના આપણી આ ઇન્દ્રિયોને ભગવાનની સેવામાં લાવીશું. તયક્ત્વા કર્મફલા સંગમ નિત્ય તૃપ્તો નિરાશ્રય કર્મણા ભી પ્રવૃત્તોપી નૈવ કિંચિત કરોતિ સહ. કર્મના ફળની આસક્તિ છોડીને જે સદા સંતુષ્ટ અને સ્વાવલંબી રહે છે, તે બધા પ્રકારના કર્મમાં પ્રવૃત્ત રહેતો હોવા છતાં કઈ જ કરતો નથી. કર્મના ફળની આસક્તિ છોડીને આપણે કોઈ એક કામ પણ કરી લઈએ તો આપણે લાગે ઇટ્સ અ ગ્રેટ અચીવમેન્ટ. અચીવમેન્ટ સાથે સાથે વોટ તો અહમ. પણ એ જ્યારે જે એક બુદ્ધિશાળી મનુષ્ય જે ભગવાનને સરેન્ડર થયું, જે ભગવાનના શરણે છે, કર્મના ફળની આસક્તિ છોડીને જે સદાય સંતુષ્ટ અને સ્વાવલંબી રહે છે, તે બધા પ્રકારના કર્મોમાં પ્રવૃત્ત રહેતો હોવા છતાં કઈ જ કરતો નથી. તો એક્ઝામ્પલ લઈએ આપણે તો ચેન્ટિંગ કરીએ, આપણે જપા કરીએ તો શું કરીએ, આપણે જપામાં આપણે ભગવાનને 2 કલાક સુધી યાદ કરીએ. જપા ખાલી ફક્ત મહામંત્રો બોલવા ખાતર નહીં, પણ કે સમય આપણે પૂર્ણ રીતે ભગવાનને યાદ કરે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે. એમનું ચાન્ટિંગ કેવી હોય ખબર છે? કૃષ્ણ ક્રાય ફોર કૃષ્ણ. તમારા શબ્દ જ્યારે તમે ભગવાનની જપા કરો,
ત્યારે એમાં એક આક્રમ દોરવું પડે. કે આપણે કહીએ ને કે એટલે હું બોલાવી રહ્યું છું, તમને યાદ કરી રહ્યું છું, પૂરી સેન્સીસ સાથે, પૂરા સેન્સીસ, પાંચે ઇન્દ્રિય અને 6 એક મન, પૂરી અટેન્ટિવલી ચાન્ટિંગ. આપણે ઘણી વાર એવું હોય કે આપણામાંથી ઘણા બધા ડિવોટી છે, હું તો મારો અનુભવ કહું તો સમટાઈમ્સ ઇટ હેપન્સ કે આપણે ચાન્ટિંગ કરતા હોય પણ મન ક્યાં ક્યાં ભટકતું હોય. ના એક કારણ. બીજું, એવા વિચારો આવે ચાન્ટિંગ કરવાની ટાઈમે કે ક્યારેક એ પરિસ્થિતિ આવી હોય ત્યારે આપણને એ સમયે શું કરવું એ ના સમજમાં આવે. તો જ્યારે આપણે જેમ ચાન્ટિંગ કરવા બેઠા હોય તો માયાદેવી આવીને આપણને ઘણા બધા સોલ્યુશન આપશે. It happens. અને જો આવતા હોય ને તો આવી જવા દો. કોઈ કોઈનું એવું ઇન્સિસ્ટ હોય કે હું એક માળા કરીશ પણ 100% લાઈક પ્યોર ભગવાનનું નામ લઈને, બસ પણ એક એવું એક કોઈનું એક પેલું હોય પણ હું કરીશ 16 માળા કમ્પેર ટુ ક્વોલિટેટિવ ચાન્ટિંગ ઇક્વલ ટુ 1. જે મનમાં વિચારો આવી રહ્યા છે, જે આપણે મન અહીંયા ત્યાં બહાદુરી જેવું છે જ્યારે આપણે ચાન્ટિંગ કરતા હોય ત્યારે તો એને થવા દો, એને આવવા દો. ધીરે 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 જેને તમે જ્યારે એકદમ અટેન્ટિવલી ચાન્ટિંગ કરતા જ્યારે તમને એક ટેસ્ટ આવે. અને આમાંથી ઘણા બધા હશે કે જ્યાં સુધી ચેન્ટિંગ ના કરે ત્યારે દિવસનું મન તો લાઈક આઈ ફીલ એન્ઝાઇટી, ફ્રસ્ટ્રેશન, રિયલી આઈ જસ્ટ ફેલ કે અરે બધું કામ બધું થઈ ગયું, બધું અને ચાન્ટિંગ નથી થતા. ફૂડ ફોર સોલ. જેમ શરીરને આપણને ખોરાક જો એવી રીતના આપણે હવે એક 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 કહેવાય ને કે ભગવાન સાથે જોડાવા માટે યુ જસ્ટ feel that you want that source, you want that. ના હમણાં નહીં, મારા એક માળા પર બાકી હોય, 2 માળા પર બાકી હોય તો not fully satisfied. So it is so purify your mind and soul. It's very important. તો આ ક્યારે આવી પરિસ્થિતિ આવે જ્યારે તમે just start chanting attentively. હવે ફક્ત ચાન્ટ નથી કરવાનું કે માળા ફેરી નથી કરવાનું, અટેન્ટિવલી ચાન્ટ કરવાનું છે. અને અને એવું થાય પણ ક્યારેક તો એ સમય આપણે એવું વિચારવાનું કે આ સમય મારો સિર્ફ ભગવાનને યાદ કરવાનો છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આ આક્રમ આપણા આપણે જયારે આપણી સાંભળતા પણ હોય તો આપણને ફીલ થયું છે. કર્મના ફળની આસક્તિ છોડીને જે સદાય સંતુષ્ટ અને સ્વાવલંબી રહે છે, કોઈના પર ડિપેન્ડન્સી નથી. જો આપણે ફળની પર આસક્ત હોય ને તો ઘણું બધું આપણને એની સાથે કે ને કે કન્ડિશન અપ્લાયડ. જ્યારે સેલ હોય ત્યારે એક વર્ડ લખો કન્ડિશન અપ્લાય. તો એની સાથે ઇનડાયરેક્ટ ડાયરેક્ટ જે દેખાતા ના હોય સેલમાં કે ભાઈ આની સાથે 50% એટલા માટે છે કે તમે અમુક વસ્તુની ખરીદી કરશો, એ સમાપ્ત કરશો તો યુ વિલ ગેટ ધેટ કન્ડિશન અપ્લાય. પણ અહીંયા આવું નથી. અહીંયા જયારે આપણે ભગવાનની સેવામાં લાગ્યો હોય તો મન હંમેશા સંતુષ્ટ અને સ્વાવલંબી, કોઈના પર ડિપેન્ડન્સી નથી. તે બધા પ્રકારના કર્મો જ્યાં પણ જે રીતે જે કર્મ કરે છે ભગવાન માટેનું હોય, આધ્યાત્મિક પ્લેટફોર્મ પર હોય કે ભૌતિક પ્લેટફોર્મ પર, એનું એક જ લક્ષ્ય છે ભગવાનની સેવા. તે એને કઈ બધા પ્રકારના કર્મોમાં પ્રવૃત્ત રહેતો હોવા છતાં કઈ જ કરતો નથી. આવો જ્ઞાની મનુષ્ય મન તથા બુદ્ધિને સંપૂર્ણપણે સંયમિત કરીને કાર્ય કરે છે. પોતાની સંપત્તિના સ્વામિત્વનો સર્વથા ત્યાગ કરે છે અને જીવન નિર્વાહ દેખા પૂરતું જ કાર્ય કરે છે. આ પ્રમાણે કર્મ કરતો તે પાપ પૂર્ણ કર્મ ફળોથી પ્રભાવિત થતો નથી. પોતાની સંપત્તિના સ્વામિત્વનો સર્વથા ત્યાગ કરે છે. બધું જ કૃષ્ણનું છે. તો આપણી પાસે જે છે એ કૃષ્ણનું છે.
જો એ જો આવી જાય તો એ સ્વામિત્વનો ત્યાગ એટલે કે દાસાનો દાસ દાસ. હમ. તમે જો દીક્ષિત નામોના પાછળ દાસી અથવા દાસ સરેન્ડર સરેન્ડર ટુ કૃષ્ણ. અને વૈષ્ણવના આચાર્યોના સેવાનો ભાવ તમે એ સાથે કેળવો. So this is what બધાને એવું લાગે કે નામ ચેન્જ કરવાની શું જરૂર છે. ભાવ તો ભગવાન માટે જ છે. તમારો જ્યારે તમે દીક્ષા લો તો તમારું બીજો જન્મ. એક મરસી, ગુરુની મરસી તમને મળી. તો એને અનુભવ. અને તમે જ્યારે એક કર્મી નામથી છૂટા પડીને અટેચમેન્ટ છૂટા પડીને તમારી જે રિયલ આઈડેન્ટિટી છે દાસની સર્વિંગ નેચર it automatically comes when you surrender. You just consciously remind yourself that you are here to serve Krishna. વૈષ્ણવાસ. તો સ્વામિત્વનો સર્વથા ત્યાગ કરે છે અને જીવન નિર્વાહ અર્થે થપ પૂરતું જ કાર્ય કરે છે. આ પ્રમાણે કર્મ કરતો તે પામ પૂર્ણ કર્મ ફળોથી પ્રભાવિત થતો નથી. જીવન નિર્વાહ અર્થે થપ પૂરતું જ. એટલું સરસ છે ને ભગવાને કેટલું સરળ અને સહજ અહીંયા આપણને જ્ઞાન આપ્યું બધું. કે જે વ્યવસ્થા કરવામાં આવી એ વ્યવસ્થામાં બધાને ડિપાર્ટમેન્ટ આપી દીધા, કારભાર સમજો કશું કરવામાં નથી. મનુષ્યએ શાસ્ત્રોયુક્ત નિયમો અનુસાર ભગવાને જ કીધું છે કે એનું પાલન કરવાનું જે છે એ રીતે એને એઝ ઇટ ઇઝ ફોલો કરવાનું છે. પણ આપણે બધા જ જાણીએ છીએ ને કે કેટલી બધી બધાને પોતપોતાની રીતે પોતાના કમ્ફર્ટ પ્રમાણે જેને જેમ આવે એને સમજવાનો પ્રયત્ન કરે છે. અને પછી આંધળી દોડ કર્મ બંધનમાં બંધાયા કરે છે. અને જીવન ચક્ર એ ચાલુ જ છે. જે મનુષ્ય અનાયાસે થતા લાભથી સંતુષ્ટ રહે છે, જે દ્વૈત ભાવથી રહિત છે તથા ઈર્ષા કરતો નથી, સફળતા તેમની નિષ્ફળતા બંનેમાં સ્થિર રહે છે, તે કર્મ કરતો હોવા છતાં પણ કદાપી બદ્ધ થતો નથી. આપણે જીવનમાં સુખ દુઃખ અપ એન્ડ ડાઉન ઇટ્સ અ પાર્ટ ઓફ લાઈફ. ભગવાને પણ કોઈ શિયાળા અને ઉનાળાની ઋતુની જરૂર છે અને આપણને એને સહન કરતા શીખવું છે. આપણે ક્યારેક જીવનમાં ફ્રસ્ટ્રેશન થાય, આપણને કેટલું સહન કરવાનું, કેટલું સહન કરવાનું, કેટલું સહન કરવાનું. એક લિમિટ છે મારી સહન કરવાની, મારી કેપેસિટી છે સહન કરવાની. તો એ પણ હજી પણ જો વિચાર આપણા મનમાં આવતા હોય તો સ્ટીલ વી આર ઇન પ્રોસેસ. We need more attentively check because still we doubt ourselves. એટલે જ એવા વિચારો આવે. પણ જે દિવસે બધી વસ્તુથી પરે એક ભાવ એ જે ભગવાનને કહે છે કે અનાયાસે થતા લાભથી સંતુષ્ટ રહે છે. સુખ પણ આવે તો પણ એ જ ભાવ, દુઃખ પણ આવે તો પણ સમભાવ પૂરાવે. આપણા આચાર્યો અટેચ નતા થતા. કોઈ એક જગ્યા પર એમનું એક જીવન હતું કે જ્યાં ગાયનું દૂધ દોહે ત્યાં સુધીનો સમય સુધી એ કોઈ ઘર પાસે ભિક્ષા મેળવવા માટે ઉભા રહે. નો અટેકિંગ એટલો સમય એક જ્ઞાન એ લોકોનો ઉદ્ધાર કરવા માટે ત્યાં વિઝિટ they used to go. અને આપણા ષડ આચાર્યો પણ how they used to live. એક જ્યાં એક રાતવાસો કર્યો એ ઝાડ પર, બીજા દિવસે they used to change the place. એ જગ્યાનો પણ અટેચમેન્ટ નહીં. સો એ આચાર્યો આપણને આચરણ દ્વારા શીખવે છે. પ્રભુપાદ એમની જો તમને સમય મળે અને
તમે ઇસ્કોન જાઓ અને જો તમારી પાસે પ્રભુપાદની લીલામૃત ના હોય તો વસાવજો અને વાંચજો. એક એક શબ્દ એમના આત્મસાત કરવો છે. કેવા સંઘર્ષપૂર્ણ, આપણે એવું લાગે કે ઇટ ઇઝ ઇસ્કોન ઇઝ સો બિગ ટેમ્પલ, પણ એક મંદિરની પાછળ એક સંઘર્ષ ભર્યા એમના પ્રયત્નો છે. પણ એ પ્રયત્નો આ શુદ્ધ ભક્તો જ એ કેમ કે સફળતા તેમજ નિષ્ફળતા બંનેમાં સેવે છે. તો શું ડિફિકલ્ટ અહીંયા જૂના ટેમ્પલમાં તો they have done big challenges, પણ ભગવાનનું શુદ્ધ ભક્ત, ભગવાનની કૃપા, જે પણ પરિસ્થિતિ આવે એ ભગવાનની કૃપા સમજી લે, એને એક્સેપ્ટ કરે છે. This is what. કદાપી તે કર્મ કરતો હોવા છતાં પણ કદાપી ભક્તિ કરતો નથી અને બંનેમાં સ્થિર રહે છે. આ તો ક્વોલિટી છે ભક્તિની. આ લાક્ષણિકતા ભગવાન અહીંયા આપણને કહી રહ્યા છે. જે મનુષ્ય ભૌતિક પ્રકૃતિના ગુણો પ્રત્યે અનાસક્ત છે અને જે દિવ્ય જ્ઞાનમાં પૂર્ણપણે સ્થિત થયો છે તે સંપૂર્ણપણે દિવ્યતામાં લીન થાય છે. દિવ્યતા ભગવાનના અને ભગવાન વારંવાર જ્ઞાની, બુદ્ધિમાન એવા શબ્દો વાપરીને પ્રોત્સાહિત કરે છે. આપણે બધાને એ જ કે we need to understand that ભૌતિક પ્લેટફોર્મનું આ જે જ્ઞાન છે આ જન્મ સુધી સીમિત છે. જે આ આધ્યાત્મિક રીતે જો આપણે પ્રયત્ન કરી રહ્યા છે ભગવાનની અહેતુકી સેવા કરવા માટે, એ જ્ઞાન અને જે ડિવોશનલ સર્વિસ માટે જે આપણે આગળ વધી રહ્યા છે એ આપણને કેરી ફોરવર્ડ થવાનું છે. ભૌતિક પ્લેટફોર્મમાં મેળવેલો ગમે તેટલો એક્સપિરિયન્સ, અનુભવ જે તમે જે કરી રહ્યા છે એ આજ જિંદગી પૂરું થયું છે. The moment we are not here, everything zero balance. બીજો જન્મ, કયું શરીર, કયા we don't know. પણ જ્યારે ભગવાનના શરણે આવે તો we know where we are heading towards. જે મનુષ્ય કૃષ્ણ ભાવના મૃતમાં પૂરેપૂરો તલ્લીન રહે છે તેને પોતાના આધ્યાત્મિક યોગદાનને કારણે અવશ્ય ભગવાનની પ્રાપ્તિ થાય છે. કારણ કે તેમાં હવન પણ બ્રહ્મ છે અને અર્પિત આહુતિ પણ બ્રહ્મ રૂપે જ હોય છે. તો આપણા માટે જપ યજ્ઞ કળિયુગમાં એક જ છે, પરિણામ સંકીર્તન. ભગવાનનું નામ, સતત મનન અને ચિંતન ખૂબ જરૂરી છે. માયાદેવી પરીક્ષા લેવા આવી જાય કે we are eligible or not to go ભગવત ધામ. અને જ્યારે ભગવાનનું શરણ લઈએ તો માયાદેવી તો દૂર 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 સુધી નજરે ના ચડે. સો વેરી ઇમ્પોર્ટન્ટ કે કઈ રીતે આપણે આપણા આ સમયનો સદુપયોગ કરીએ. અહીંયા ખૂબ સરસ રીતે શીલા પ્રભુપાદના આપણે એક મહાન આચાર્ય, જગતગુરુ, જેમણે લોકોના જીવનને ઉદ્ધાર કર્યો, જે મનુષ્ય કૃષ્ણ ભાવનામૃતમાં પૂરેપૂરો કરી રહ્યો છે. કૃષ્ણ ભાવનામૃત આપણને બધી જ રીતે you can say કે all senses are being used. સ્ટાર્ટિંગ જુઓ કેવી રીતના થઈ. લેવલ 1 માં આપણે શરૂઆત કરી ચેન્ટિંગ કરવાની, જપ કરો, ફક્ત જપ કરો અને ધીરે ધીરે ભોગ, ધીરે ધીરે એનો પ્રચાર. ચલો તો પ્રચાર કેવી રીતના કરવો, તો આપણે જે રીતે જોડાયા એ રીતે આપણા રિલેટિવ્સ, મિત્રોને જોડાવાનું. ધીરે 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 એસોસિએશન, ભક્તોનું એસોસિએશન, બુક્સ રીડિંગ, ચેન્ટિંગ એન્ડ ડીડ ડિવોશનલ સર્વિસ. આ છે ABCD.
A for association, B for book reading, C for chanting, D for devotional service. તો ઘણું બધું આપણે અહીંયા સમજી શકીએ કે how we need to follow. તો તેમાં હવન પણ બ્રહ્મ છે. આજની તારીખમાં આ બધા જાણે છે કે સતયુગમાં ધ્યાન યોગ દ્વારા, ત્રેતાયુગમાં યજ્ઞ દ્વારા, ત્રેતાયુગમાં યજ્ઞ, દ્વાપર યુગમાં ટેમ્પલ વર્શિપ, અને કળિયુગમાં આપણા માટે જપ યજ્ઞ, જેમાં હવન પણ બ્રહ્મ છે અને અર્પિત આહુતિ પણ બ્રહ્મ રૂપે જ હોય છે. તો એ આ પ્રોસેસ જે આપણે જેમાં છીએ એ આપણને આપણી આત્માને શુદ્ધ કરે છે. તો આ પહેલો વિભાગ પૂરો થાય. હવે શરૂ કરીએ આપણે બીજો વિભાગ. વિભાગ 4, 25 થી 33. ત્યાં ગુણાતીત જ્ઞાનના ઉદ્વગમન તરફ અગ્રેસર. તમામ પ્રકારના વૈદિક ત્યાગનું ફળ એ ગુણાતીત જ્ઞાન છે. આ મુક્તિ તરફ દોરી જાય છે અને છેવટે શુદ્ધ ભક્તિ સેવા તરફ દોરી જાય છે. આપણે જે પ્લેટફોર્મ પર છીએ, આપણે કન્ડિશન સોલ જે છે, આપણે એ પ્રોસેસમાં છે. અને જેમ જેમ આપણી બધી જ ઇન્દ્રિયોને આપણે ભગવાનની સેવામાં લગાવે તો એ ક્યાં તરફ, એ શુદ્ધ ભક્તિ તરફ આપણને લઈ જાય છે. કારણ કે આપણને ખબર નથી, જ્યારે આપણે શ્રદ્ધાના વિભાગો જોયા, અને આગળ જ્ઞાન યોગમાં કેવા પ્રકારની શ્રદ્ધા આપણે કેળવવી જોઈએ, અને આપણે કઈ કેટેગરીમાં આવે છે આપણે, સત્વગુણ, રજોગુણ, તમોગુણ. તો અહીંયા આવે દેવતા પૂજા અને બ્રહ્મ. કેટલાક યોગીજનો વિવિધ પ્રકારના યોગ્ય દ્વારા દેવોને સારી રીતે પૂજે છે અને કેટલાક પરમ બ્રહ્મ રૂપી અગ્નિમાં યજ્ઞ અર્પણ કરે છે. તો આપણા માટે તો સહજ અને સરળ એક જ છે, ભગવાન નામનું જપ. તો હવે આપણે જ્યારે સ્ટાર્ટિંગ જોડાયા ત્યારે વી હેવ સમ કાઇન્ડ ઓફ devoted to some અમુક પ્રકારના દેવી દેવતાઓની સેવા પૂજા કરે. પણ જયારે આ ભગવદ ગીતાના જ્ઞાનને જાણ્યું, આત્મસાત કર્યું, તો આપણને ખબર પડી કે ઝાડના મૂળને પાણી આપવાનું છે, તો બાકી બધા ડિપાર્ટમેન્ટ આપોઆપ સચવાય. વી ડોન્ટ હેવ ટુ ગો ઇચ એન્ડ એવરી, દરેક કુવામાં જવાની જરૂર નથી. એ સાર આપણને સમુદ્રમાંથી મળી રહે છે. We don't have to go one place. We are getting everything. અહીંયા કેવી રીતના કેટલાક યોગીજનો વિવિધ પ્રકારના યજ્ઞ દ્વારા દેવોને સારી રીતે પૂજે છે અને કેટલાક પરબ્રહ્મ રૂપી અગ્નિનો યજ્ઞ અર્પણ કરે છે. વિશુદ્ધ બ્રહ્મચારી અને વૃત્તિ ગૃહસ્થ. અહીંયા આપણે જોઈએ કે અહીંયા 1, 2 દેવતા પૂજા કરવામાં ત્યાં Ruta. કેટલાક યોગીજનો વિવિધ પ્રકારના યજ્ઞો દ્વારા દેવોને સારી રીતે પૂજે છે, કેટલાક પરબ્રહ્મની અગ્નિમાં યજ્ઞ અર્પણ કરે છે. આમાંના કેટલાક વિશુદ્ધ બ્રહ્મચારીઓ શ્રવણ આદિ પ્રક્રિયા તથા ઇન્દ્રિયોને મનોનિગ્રહ રૂપી અગ્નિમાં હોમી દે છે, અને બીજા ઇન્દ્રિય વિષય અને ઇન્દ્રિય રૂપી અગ્નિમાં હોમી દે છે. આમાંના કેટલાક વિશુદ્ધ બ્રહ્મચારીઓ શ્રવણ આદિ પ્રક્રિયા તથા ઇન્દ્રિયોને મનોનિગ્રહ રૂપી અગ્નિમાં હોમી દે છે, અને બીજા રદ્દધારી ગૃહસ્થો ઇન્દ્રિય વિષયો અને ઇન્દ્રિયો રૂપી અગ્નિમાં હોમી દે છે. એટલે ગૃહસ્થ આપણે અહીંયા જોઈએ તો આપણે વર્ણ વ્યવસ્થાની જેમ આપણે આશ્રમો
ગૃહસ્થ આશ્રમ, બ્રહ્મચારી આશ્રમ, વાનપ્રસ્થ, સંન્યાસ. હાવ અમુક અમુક આ વ્યવસ્થાઓ કરવાની. હા, કે જો બ્રહ્મચારી આશ્રમ હોય તો એનું જીવન વિદ્યા, હા, વિદ્યા અંગીકાર કરવું, હા, જ્ઞાન અર્જન કરવું અને હા એના જીવનના લક્ષ્ય સુધી પહોંચવું. પછી આવે છે ગૃહસ્થ. ગૃહસ્થની એક જવાબદારી છે કે એવરીવન, જે બ્રહ્મચારીથી લઈને વાનપ્રસ્થ, સંન્યાસી, ઓલ આર ડિપેન્ડન્ટ ઓન વન, દેટ ઇઝ ઓન ગૃહસ્થ. અને એ ગૃહસ્થની ફરજ પણ છે કે he has to give back. He is the only one, he is the only source, હા, who can give. તો આમાંના કેટલાક વિશુદ્ધ બ્રહ્મચારી શ્રવણ આદિ પ્રક્રિયા દ્વારા ઇન્દ્રિય અને મનોની ગ્રહરૂપી અગ્નિમાં હોમી દે છે. તો અહીંયા ઇન્દ્રિયોને મનો નિગ્રહ રૂપી અગ્નિમાં હોમી દેવું એટલે કે પોતાનું હા ભગવાનની સેવા, સતત મનન અને ચિંતન. બીજા વ્રતધારી ગૃહસ્થો, હા, જે ઇન્દ્રિય વિષયોને ઇન્દ્રિય રૂપી અગ્નિમાં હોમી દે છે કે પોતાનું જે ગૃહસ્થ જીવન છે એ ભગવાન કૃષ્ણના સેન્ટર, કૃષ્ણ ઇઝ ઇન ધેટ સેન્ટર. ના અહીંયા અષ્ટાંગ યોગ વિશે છે. પતંજલિ યોગ પ્રણાલી જે સંપૂર્ણ અસ્તિત્વમાં બની છે. હા નિયમો, જે યમ નિયમ આપણે છઠ્ઠા અધ્યાયમાં એના વિશે ઇન ડિટેલ જણાવીશું. મન તથા ઇન્દ્રિયોના નિગ્રહ દ્વારા આત્મ સાક્ષાત્કાર પ્રાપ્ત કરવામાં રુચિ ધરાવતા બીજા લોકો બધી ઇન્દ્રિયો તથા પ્રાણવાયુના કાર્યોને સંયમિત એવા મનરૂપી અગ્નિમાં આહુતિ તરીકે અર્પણ કરે છે. આના યમ નિયમો અહીંયા કહે છે ને અર્જુન કે હું તો બધું છોડી છાડીને સંન્યાસ હા લઈ લો, મને યુદ્ધ લડવું નથી. તો ભગવાન એને એના પ્રિટેક્સમાં સમજાવી રહ્યા છે ને કે જે કામમાં તું પારંગત છે એ જ તારે કરવાનું છે. હા, જેમાં તે સ્કિલ, હા, આપણે આપણી પોતાની ભાષામાં હા જ્યારે ખૂબ સરસ રીતે ભગવાન અહીંયા કહે છે કે તને જે આવડે છે એ બીજાના અનુકરણ કરવા કરતા તને જે આવડે છે એમાં યુ હેવ ટુ ગો અહેડ. એ ભલે ક્ષતિ ભરેલું છે, but then you are going to win. You are going to follow that only. કોઈના એક કર્તવ્ય કર્મ તારું છે ક્ષત્રિય તરીકે યુદ્ધ લડવાનું, તો તારે એ જ કરવાનું છે, નહીં કે બીજા જે કરે છે. હા, જે રીતના સંન્યાસી એમાં પારંગત કીધું છે એ લોકોના અષ્ટાંગ યોગ છે. હા, યમ નિયમો, હા, અષ્ટાંગો છે 8 પ્રક્રિયાઓમાંથી એને અંગીકાર કેટલું બધું છે ને. યમ નિયમ જે આપણે લેવલ 1 ના આમાં અષ્ટાંગ યોગમાં જોયું કે we need to follow certain things. એન્ડ બધી ઇન્દ્રિયોને ભૌતિક વિષયોથી એકદમ એટલે કે કાચબો પોતાની ઇન્દ્રિયોને કેવું જે રીતે એને ખબર પડે કે ભય કઈ અજુગતું લાગે તે પોતાને એક પોતાના ઓલા શેલમાં પોતાને આવું એકદમ સંકોચી લે. એ જ રીતે હા આ અષ્ટાંગ યોગના પોતાની ઇન્દ્રિયોને યુ નીડ ટુ બી વેરી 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 હા યુ નીડ ટુ કંટ્રોલ યોરસેલ્ફ. હા, અને આજની તારીખમાં પોસિબલ છે નથી. એવરીવન નોઝ ધેટ કે વી હેવ સો મેની ડિસ્ટ્રેક્શન. એના માટે હા એવું સમય, એવું સ્થળ, એવી જગ્યા, હા, આપણે તો એકાંત જગ્યા જોવા માટે ચાન્ટિંગ કરવા માટે પણ હા સ્ટ્રગલ કરતા હોય કે સમય. હા, હમણાં ક્લાસ લેતા હોય તો આપણે ક્લાસમાં જોડાતા હોય તો વી નો દેટ કે outside there are so many distractions. Today the so many distraction I got today. ચાલતા ક્લાસમાં you can see some and where this is what and sometimes it is so difficult. So એ છે હાવ તો આ બીજા લોકો બધી ઇન્દ્રિયો તથા પ્રાણવાયુના કાર્યને સંયમિત એવા મનરૂપી અગ્નિમાં આહુતિ તરીકે અર્પણ કરે છે. સંયમિત એવા મનરૂપી અગ્નિમાં આહુતિ તરીકે અર્પણ કરે છે, જેથી કે બધી જ પોતાની ઈચ્છાઓની this is a very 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 big કહેવાય કે અચીવમેન્ટ. અને એટલા માટે જ હા ઇટ ઇઝ પોસિબલ. આપણે સાંભળ્યું છે ને કે સતયુગમાં લોકો હા હજારો વર્ષ સુધી હા તપશ્ચર્યા કરતા આ સમાધિની અવસ્થામાં ભગવાન સાથે
યોગ એટલે કે ભગવાન સાથે જોડાતા. This is how they used to get moksha, attain life, એ દિવ્ય. પણ આપણે જેમ જોયું કેમ સતયુગ થી લઈને ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળયુગમાં અને પણ આપણા માટે પ્લસ પોઈન્ટ છે. આપણા માટે આ સુવર્ણ કાળ છે કે ભગવાનનું નામ જ આપણને ભગવત ધામ સુધી લઈ જશે. પણ બટ વી હેવ ટુ સરેન્ડર, પૂર્ણ શ્રદ્ધા સાથે. તો દાન, દ્રવ્ય યજ્ઞ, કઠોરતા તપમય યજ્ઞ, યોગ યજ્ઞ, શાસ્ત્રોનો સ્વાધ્યાય યજ્ઞ, આ બધા યજ્ઞ આપણને શું શીખવાડી રહ્યા છે? આ બધું આપણે શું છે? We can start with ગુણાતીત જ્ઞાનના ઉદ્વગ અનંત તરફ અગ્રેસર શું છે? So અહીંયા આપણે જોઈ રહ્યા છે દેવતા પૂજા, સ્ટાર્ટિંગ બ્રહ્મમાં ત્યાગ, પછી વિશુદ્ધ બ્રહ્મચારી, વ્રતધારી ગૃહસ્થા, પછી છે અષ્ટાંગ યોગ, પછી છે અહીંયા દાન, દ્રવ્ય યજ્ઞ. આપણે કઈ રીતે ના કરી શકીએ તો વોટ વી ડુ, વી જસ્ટ સ્ટાર્ટ. જે આપણે લોકોને કે કઈ રીતે આપણે ભગવાનની સેવા કરી શકીએ. તપમય યજ્ઞ, જે રીતના અહીંયા આપણે જોયું કે 6 મહિના 6 મંથમાં ધ્રુવ મહારાજે આ યજ્ઞ, તપમય યજ્ઞ કર્યું. યોગ યજ્ઞ, શાસ્ત્રોનો અભ્યાસ, સ્વાધ્યાય યજ્ઞ, કઠોર વ્રતો ધારણ કરીને, કેટલાક પોતાની સંપત્તિનો ત્યાગ કરીને, કેટલાક કઠોર તપ દ્વારા, કેટલાક અષ્ટાંગ યોગની સાધના દ્વારા અથવા અધ્યાત્મ જ્ઞાનમાં પ્રગતિ કરવા વેદ્યાધ્યન દ્વારા પ્રબુદ્ધ થયા છે. તો આ દ્વારા આ અલગ અલગ યજ્ઞ દ્વારા ભગવાનને આપણે શું કહેવાય, we can attain surrender. વળી બીજા જેઓ હઠ યોગ અને પ્રાણ, અહીંયા તમે જોઈ શકો છો પ્રાણાયામ. વળી બીજાઓ જેઓ સમાધિમાં રહેવા માટે શ્વસન ક્રિયાના નિયમનની પદ્ધતિ અપનાવે છે, તેઓ ઉચ્છ્વાસની આહુતિ શ્વાસમાં અને શ્વાસની આહુતિ ઉચ્છ્વાસમાં આપે છે અને છેવટે સર્વ શ્વસન ક્રિયા અટકાવીને સમાધિમાં રહે છે. તો વળી કેટલાક આહારને અંકુશમાં રાખીને પ્રાણોને પ્રાણમાં હોમે છે. સો મચ સો we can see that કે કેટલાક કેવી રીતના ભગવાનને સરેન્ડર કરે છે. there are so many ways. તો ત્યાગ ગુણાતીતને અહીંયા ત્યાગ ગુણાતીત જ્ઞાનના ઉદ્વગમન તરફ અગ્રેસર તે સમજાવવામાં આવે છે કે 4.20 દેવતા પૂજા, બ્રહ્મમાં ત્યાગ, શ્રવણ આદિ પ્રક્રિયા તથા ઇન્દ્રિયોને મનોનિગ્રહ રૂપી યજ્ઞમાં હોમી દે છે. વિશુદ્ધ બ્રહ્મચારી, ઇન્દ્ર વિષયને ઇન્દ્રિય રૂપી અગ્નિમાં હોમી દે છે. વ્રતધારી ગૃહસ્થો, અષ્ટાંગ યોગ, દાન દ્રવ્યમાં યોગ્ય, કઠોર તપમોય યોગ્ય, ચાતુર્માસ્ય, ચંદ્રમા યોગ્ય, ભૌતિક જગતમાં ચોક્કસ ગુણા માટે બલિદાન, શાસ્ત્રોનો અભ્યાસ, સ્વાધ્યાય યજ્ઞ, ઉપનિષદ અને વેદાંત સૂત્ર અથવા સાંખ્ય દર્શન, હઠ યોગ અને પ્રાણાયામ. તો હે કુરુશ્રેષ્ઠ, યજ્ઞ વિના મનુષ્ય આલોકમાં કે આ જીવનમાં કદાપી સુખપૂર્વક રહી શકતો નથી. યજ્ઞના અર્થને કૃષ્ણ શ્લોકને સ્કીપ કરે. હરે કૃષ્ણ. યજ્ઞના અર્થને જાણનારા સર્વ યજ્ઞ કરતાઓ પાપ કર્મોમાંથી મુક્ત થઈ જાય છે અને યજ્ઞોના ફળરૂપી અમૃતનું આસ્વાદન કરીને પરમ દિવ્ય આકાશ પ્રતિ આગળ વધે છે. તો અલગ અલગ સ્ટેજીસ we gone through એ ફક્ત ને ફક્ત યજ્ઞ કોના માટે છે તો વિષ્ણુ પ્રીતિ યજ્ઞ. અને આ જ્ઞાનને પ્રાપ્ત કરીને એના ઉપર એક્શન, ના જસ્ટ જ્ઞાન પ્રાપ્ત નહીં કરવું પણ we follow it as an action. So this is કે ભગવાન કહે છે કે યજ્ઞના ફળરૂપી અમૃતનું આસ્વાદન કરીને પરમ દિવ્ય આકાશ પ્રતિ આગળ વધે છે. હે કુરુશ્રેષ્ઠ, યજ્ઞ વિના મનુષ્ય લોકમાં કે આ જીવનમાં કદાપી
સુખપૂર્વક રહી શકતો નથી તો પછી બીજા જન્મમાં કેવી રીતના રહી શકે? ને તો અહીંયા આપણે જોઈએ ને તો this is how we always think કે શું કરવું અને શું ના કરવું, અને કઈ રીતે આપણે આ પ્રોસેસમાં આગળ વધવું. એક જ સરળ સહજ જે હંમેશા ભગવાન આપણને એક જ વસ્તુ હાઉ ટુ યુટિલાઇઝ યોર તમે તમારા આ સમયનો સદુપયોગ કેવી રીતના કરી શકો અને ભગવાનની શરણે કેવી રીતના જઈ શકો. અને જેવું તમે જે આપણને કર્મકાંડ સુધી કહેવાય ને કે કર્મકાંડ કરીને પણ વી ગેટ શ્રેય, પરમનન્ટ સોલ્યુશન ક્યારે નથી મળતું. એ શોર્ટ ટર્મ સોલ્યુશન હોય છે જે આપણને આ જીવન નિર્વાહ માટે, જે આપણી આકાંક્ષાઓ સકામ કર્મને પૂર્ણ કરવા માટે આપણે કરતા હોઈએ છીએ. અને એનું ફળ ભગવાન પોતે પણ કહે છે કે જલ્દી મળી જાય છે, બીકોઝ વી આર ઇન્ટરેસ્ટેડ ઇન ધેટ. જ્યારે આપણને આ જ્ઞાન પ્રાપ્ત થાય કે તે પરમનન્ટ શ્રેય શું છે, પરમનન્ટ હંમેશા અર્જુન પણ શ્રેય પર વધારે ભાર મૂકે છે કે મને કૃપા કરીને પરમનન્ટ, જે પરમનન્ટ હોય ને એ કહો. તો આ અનેક પ્રકારના યજ્ઞો વેદ સંબંધ છે અને આ સર્વ વિવિધ પ્રકારના કર્મોમાંથી જ ઉદ્ભવે છે. તેમને આ પ્રમાણે જાણે તો મુક્ત થઈ જઈશ. તો દરેક કર્મ જે શું છે છેવટે ક્યાં આપણને લઈ જાય છે, જે જ્ઞાન એ આપણને કોની સાથે જોડે છે તો ભગવાન સાથે. આ જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી ભગવાન કહે છે કે તું મુક્ત થઈ જઈશ. એ શત્રુઓનું દમન કરનાર અર્જુન, દ્રવ્યમય યજ્ઞથી જ્ઞાન યજ્ઞ શ્રેષ્ઠ છે. એ પાઠ અંતે તો યજ્ઞ રૂપે કરેલા સર્વ કર્મો દિવ્ય જ્ઞાનમાં જ પરિણમે છે. દ્રવ્યમય યજ્ઞથી જ્ઞાન યજ્ઞ શ્રેષ્ઠ છે, હે ને? તો તમે જે જ્ઞાન પ્રાપ્ત કરીને એને એક્શનમાં લો, તો સર્વ કર્મો દિવ્ય જ્ઞાનમાં જ પરિણમે છે. જ્યારે તમે અહેતુકી સેવામાં લાગેલા હો, ફક્ત તમારા જીવનનો એક જ ધ્યેય હોય કે બીજાનો ઉદ્ધાર કરો, ને આ ગુરુઓ પોતાના આચરણ દ્વારા એ આપણને આપણે વી કેન કે એ આ જ્ઞાનને આપણે આત્મસાત કરી શકીએ. તો વિભાગ 5:34 થી 42 નિષ્કર્ષ. ગુણાતીત જ્ઞાન કેવી રીતે પ્રાપ્ત કરવું? ગુણાતીત જ્ઞાનનું ફળ. કોણ સફળતાપૂર્વક ગુણાતીત જ્ઞાન પ્રાપ્ત કરી શકે છે? જેણે સફળતાપૂર્વક કર્યું છે તેના લક્ષણો, કામ કરવા માટે અદ્ભુત જ્ઞાન અને નિષ્કર્ષ. તો ખૂબ સરસ આ શ્લોક છે જે જ્ઞાન પ્રાપ્ત કરવાની પદ્ધતિ, પરિણામો અને મહિમા છે. ભગવાન એક કહે છે ને કે હું પણ હું અકર્મા છું, હું અકર્તા છું. તો જ્યારે ભગવાન પૃથ્વી પર પ્રગટ થાય છે ત્યારે પોતાની જે રોલ છે, એક જે લીલાઓ છે, જે બાળ લીલાથી લઈને યુવાન અવસ્થાથી લઈને આજની જે આપણે ભગવદ ગીતાનું જ્ઞાન લઈ રહ્યા છે, એ જે યુદ્ધ મેદાનમાં જે ભગવાન આપણને જ્ઞાન આપી રહે છે એક ગુરુ તરીકે, જે અર્જુનને જ્ઞાન આપી રહ્યા છે. તો અહીંયા એ જયારે નાના હતા, હાઉ હી એક્વાયર્ડ, ગુરુકુલમાં જવું, 64 વિદ્યાઓમાં પારંગત, 64 દિવસમાં, એક દિવસમાં એમને પારંગત. he is already opulence, he is already have that, but then ભગવાને કીધું ને કે એ અનુસરણે છે. લીડરને હંમેશા પ્રજા પોતાના રાજાના આચરણનું હંમેશા ફોલો કરે છે. એવી જ રીતે અહીંયા ભગવાન પણ આપણા સમક્ષ એક સ્લાઇડ સ્કીલ વી કેન સે ધેટ, એ શું છે કે ગુરુ આપણા જીવનનો મહત્વ ભાગ ભજવે છે. ભૌતિક પ્લેટફોર્મમાં પણ આપણે જોઈએ કે નોલેજ એક્વાયર કરવા, સ્કિલ એક્વાયર કરવા, સક્સેસફુલ થવા, વી નીડ સમવન ટુ ગાઈડ અસ. મેડિકલ કરો, એન્જિનિયરિંગ કરો, કોઈ પણ લાઈફ સ્કિલ કે સ્કિલ તમે સ્પેશિયલાઇઝ થાઓ, એમાં તમારે
જેણે એમાં જ્ઞાન પ્રાપ્ત કર્યું હોય એના અંડરમાં તમે શીખી શકો ને. તમે યુટ્યુબ ચેનલમાં જોઈને ઓપરેશન કરતા યા મેડિકલની ડિગ્રી ના મળી જાય. No one, though you will be a very good in it, but no one will certify you without certification. And આધ્યાત્મિક પ્લેટફોર્મમાં પણ ભગવાન શું કહે છે, તત્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવ ઉપદેશંતિ તે જ્ઞાનમ જ્ઞાન તદ્વદર્શનમ. અહીંયા એક શિષ્યના પણ ભગવાન કહે છે, શિષ્યએ પણ પૂરું સરેન્ડર થયું છે. જ્યાં સુધી અર્જુન ભગવાનના સ્નેહ સરેન્ડર નહીં થયા ત્યાં સુધી એમનું કન્વર્ઝેશન શું હતું, એક મિત્ર તરીકેનું. હા, એમની સાથે કન્વર્ઝેશન હતું. ધ મુમેન્ટ અર્જુન ભગવાનનું શરણ લે છે ત્યારે ભગવાન એક ગુરુ તરીકે પોઝિશન અને પછી એમને માર્ગદર્શન આપવાની શરૂઆત કરી છે. તો ધીસ ઇઝ વોટ કે અહીંયા ભગવાન શું કહે છે કે સદગુરુને શરણે જઈને સત્યને જાણવાનો પ્રયાસ કર. તેમની વિનમ્ર થઈને પ્રશ્ન પૂછ અને તેમની સેવા કર. તે પ્રબુદ્ધ મહાત્માઓ તને જ્ઞાનોપદેશ કરી શકશે કારણ કે તેમણે સત્યનું દર્શન કર્યું છે. આપણે એક્ઝામ્પલ લેતા હોય ભૌતિક પ્લેટફોર્મ, એ માતા પિતા હોય પોતે જે અનુભવ કરેલા હોય એને એ એક્સપિરિયન્સ એ જેવા પણ હોય, કડવા હોય, એકદમ કે લાઈક વોટ એવર યુ જીવનમાં જે સંઘર્ષ સ્ટ્રગલ એમણે કર્યું છે તો એ ચાલે છે કે જે એક્સપિરિયન્સ મેં કર્યો, મેં અનુભવ કર્યો, તો એ મારા જે બાળકો છે દે જસ્ટ ડોન્ટ ડુ ઇટ. તો એ પોતાના એક્સપિરિયન્સો દ્વારા શેર કરીને they can say that. And sometimes it is difficult. જે એટલા નાનું બાળક હોય ને આપણે કે સ્વિચ પર હાથ ના લગાવવાનું, એ કરંટ લાગશે, પણ જ્યાં સુધી એ પોતે અનુભવ ના કરે ત્યાં સુધી એને એ અનુભવ થતું નથી. એને ડેફિનેટલી ધ મોમેન્ટ હી ડઝ ઇટ તો એને થાય કે ના, મારા મા બાપ નેક્સ્ટ ટાઈમ આઈ વિલ નોટ ડુ ઇટ. એ સ્વિચ પાસે જશે પણ ધીસ ઇઝ હાઉ ઇટ ઇઝ. તો અહીંયા વિનમ્ર થઈને પ્રશ્ન પૂછ એક ક્વોલિટી છે એક શિષ્યની. તો પ્રશ્ન, ઉત્સુકતા, જિજ્ઞાસા હોવી ખૂબ જરૂરી છે. અને સત્યનું દર્શન કરવું એટલે કે ગુરુ શિષ્ય પરંપરા દ્વારા આવેલા જ્ઞાન. ગુરુ બોનોફાઇડ ગુરુ અને એ એઝ ઇટ ઇઝ એમને જે જાણવું એમને પોતાના શિષ્યોને, એમના શિષ્યોએ એમના શિષ્યોને, એ ધીસ ઇઝ એ પરંપરા એઝ ઇટ ઇઝ. અને એ કેવી રીતના એ પ્રબુદ્ધ મહાત્માઓ તને જ્ઞાનોપદેશ કરી શકશે કારણ કે તેમણે સત્યનું દર્શન કર્યું. અહીંયા આ શ્લોક ઓફ ધ ડે કહી શકાય કે આ હંમેશા આપણા જીવનમાં ખૂબ અગત્યનો શ્લોક. એન્ડ whenever you feel ક્યારેક એવી સમય એવો ક્ષણ આવે, you need to go and ask question. અને જ્યારે તે આ રીતે સત્યને જાણી લીધું હશે ત્યારે તું આવા મોહમાં ફરી કદી પડીશ નહીં, કારણ કે તું જાણીશ કે બધા જીવો મારા જ અંશો છે અને તેઓ મારા જ છે. સમદર્શી, સમભાવ, બધા જીવો ભગવાન કહે છે કે બધા જીવો મારા જ અંશો છે. મોહમાં, માયામાં ત્યારે પડીશ નહીં. તો જો તને આ બધા પાપીઓમાં પણ સૌથી મોટો પાપી ગણવામાં આવે તો તું જયારે દિવ્ય જ્ઞાન રૂપી નૌકામાં સ્થિત થઈશ ત્યારે દુઃખોના સાગરને પાર કરી શકીશ. હવે આપણે અહીંયા જયારે આ શ્લોક આવે ને ત્યારે that is the સેલ્ફ રિયલાઇઝેશન ના અનુભવની વાત થાય તો we feel that કે અરે આ તો કેવું જ્ઞાન ભગવાને એક રિયાલિટી કહેવાય ને કે ધીસ ઇઝ વોટ કે હવે મેં તો કેટલું બધું મારા આ જીવનમાં ગયા જન્મમાં શું કર્યું એ તો આપણને ખબર નહીં, એનું ફળ આપણે અહીંયા હમણાં ભોગવી રહ્યા છે. પણ
આ જ જન્મ જ કેટલું બધું વી હેવ ડન. હા, કેવા કેવા કર્મો કર્યા, કેવા કેવું. હા, હજી પણ વી ઇન્ટેન્ડ ટુ બી. હા, આટલું જ્ઞાન લીધા પછી પણ વી આર સ્ટીલ ઇન ધેટ મોડ. હા, બટ then realization, અરે આ હવે શરૂઆત. તો ભગવાન કહે છે કે હા, જે રીતના આપણા વડીલો આપણે કઈ જાગ્યા ત્યાંથી સવાર. હા, તો આ જ વસ્તુ ભગવાન આપણને અહીંયા સમજાવે છે કે ગમે તેટલા, હા, તમે કે ને કે બધા પાપીઓમાં પણ કોઈ તને મોટો પાપી ગણવામાં આવે તો તું જ્યારે દિવ્ય જ્ઞાન રૂપી નૌકામાં સ્થિત થઈ, જ્યારે આ જ્ઞાન તું આત્મસાત કરીશ, ત્યારે દુઃખોના સાગરને પાર કરીશ. તો અહીંયા આપણે એક કહો કે તમારા જે તમારી એરિયામાં, હા, કેટલું દૂર ઇસ્કોન મંદિર છે. મારા માટે ઇટ ઇઝ સો, અહીંયા મુંબઈમાં ને મુંબઈમાં, હા, આઈ નેવર હેડ દેટ એક્સપોઝર. હા, કે હું ગઈ હોઉં ક્યારે, મને યાદ નથી કે હું નાની હતી કે મારા માતા પિતા લઈ ગયા હોય કે they were not that much aware of it. So this is how it is. And then you realize, oh, so many things we have gone through. We must have done it. એવું નથી કે we all are in that categorize. હા, જે જ્યારે જે જેવું હોય એ પ્રમાણે કર્મ કરવું. Reaction, action, everyone has anxiety, frustration, stress, depression. હા, એવું નથી, બધા gone through થયું. હા, મે બી આ સ્ટેજ હોય હમણાં પર, વી ડોન્ટ નો. પણ ભગવાન કહે છે કે જ્ઞાન રૂપી નૌકામાં સ્થિત થઈશ ત્યારે તું પોના સાગરને પાર કરીશ. ભગવાન એને જ્ઞાન કહે છે, આપણે બુદ્ધિમાન કહે છે, જે આ જ્ઞાન નહીં જાણે છે. તો જેવી રીતે ભટકે બળતો અગ્નિ લાકડાને બાળીને ભસ્મ કરી દે છે, તો તમારા અંદર રહેલા જેટલા દ્વંદ્વો છે, લોભ, મોહ, ક્રોધ, હા, એ દ્વંદ્વોને આ જ્ઞાન બાળી દે છે. પ્રોસેસમાં ક્યારે આવે છે. તેવી રીતે હે અર્જુન, જ્ઞાન રૂપી અગ્નિ પણ ભૌતિક કર્મોના સર્વ ફળોને બાળીને ભસ્મ કરી દે છે. We are in the process. When you start chanting, we are in the process. આ જગતમાં દિવ્ય જ્ઞાન જેવું કંઈ પણ ઉત્કૃષ્ટ અને પવિત્ર નથી. આવું જ્ઞાન સમગ્ર યોગ વિદ્યાનું પરિપક્વ ફળ છે. અને જે મનુષ્ય ભક્તિ યોગમાં સિદ્ધ થઈ જાય છે તે સમય જતા પોતાની અંદર જ આ જ્ઞાનનું આસ્વાદન કરે છે. વિચાર કરો, ભગવાને કર્મયોગ, જ્ઞાન યોગ, બુદ્ધિ યોગ, સર્વશ્રેષ્ઠ ભક્તિ યોગ કર્યો છે. ગમે તેટલું પણ તમે નાનો પૂજન કરો, તમે ગમે તેટલા કર્મો કરી દો, પણ જ્યાં સુધી તમે ભગવાનની સેવામાં ના લાગો, અહેતુથી સેવા, તો આ જગતમાં દિવ્ય જ્ઞાન જેવું કંઈ પણ ઉત્કૃષ્ટ અને પવિત્ર નથી. આવું જ્ઞાન સમગ્ર યોગ વિદ્યાનું પરિપક્વ ફળ છે. આ પરિપક્વ ફળ છે જે ભક્તિ દ્વારા જ મેળવી શકાય છે. અને જે મનુષ્ય ભક્તિ યોગમાં સિદ્ધ થઈ જાય છે તે સમયે જતા પોતાની અંદર જ આ જ્ઞાનનું આસ્વાદન કરે છે. જો તમે જાઓ એટલે અને સેવા કરો, તમને જે કઈ સેવા મળે, એ જે આનંદનો અનુભવ છે એ અકલ્પનીય છે, અવર્ણનીય છે. We cannot say in words. એને ફક્ત અનુભવ કરી શકે. જે મનુષ્ય દિવ્ય જ્ઞાન પ્રત્યે સમર્પિત થયેલો છે અને જેને પોતાની ઇન્દ્રિયોને સંયમિત કરી લીધી છે, તે શ્રદ્ધાળુ મનુષ્ય આવું જ્ઞાન મેળવવા પાત્ર છે. અને તે પ્રાપ્ત કર્યા પછી તે તરત જ પરમ આધ્યાત્મિક શાંતિ. It is all શ્લોકાસ is self-explanatory. દિવ્ય જ્ઞાન પ્રત્યે સમર્પિત થયેલો છે. તો દિવ્ય જ્ઞાન ભગવાનની સેવા, અહેતુથી સેવા. જેને પોતાની ઇન્દ્રિયોને સંયમિત કરી લીધે છે, બધા જ પરિસ્થિતિમાં સમભાવ, આ ક્વોલિટી, પેલી સ્કિલ્સ વી એક્વાયર. તે શ્રદ્ધાળુ મનુષ્ય આવું જ્ઞાન મેળવવા પાત્ર છે. ભગવાને શ્રદ્ધાને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ, અને શ્રદ્ધા, શ્રવણમ, કીર્તનમ, આ પહેલું જ પગથિયું છે જે આપણને ભક્તિમાં, પ્રોસેસમાં લાવે છે. શ્રદ્ધા, જેથી કરીને આપણે લેવલ 1 થી લેવલ 2 માં આવે. શાના માટે? એક શ્રદ્ધા કેળવી. ને ઓરિએન્ટેશનમાં વી સો why we should worship Krishna.
એ શ્રદ્ધા કેળવવાથી જ વી કેન જસ્ટ ગો ઇન ધેટ કન્સિસ્ટન્સી આવે આપણામાંથી ઘણા બધા લેવલ 1 માં પહેલી વાર જોડાયા અને લેવલ 2 માં પણ પહેલી વાર જોડાયા તરત જ લેવલ 1 પરથી લેવલ 2 માં આવ્યા. એક સંકલ્પ લીધો આપણે કે એક માળા કરવાની રોજની હે ને એને ફોલો કરે છે ઘણા બધા સાધના ચાર્ટ પણ ભરી રહ્યા છે. અને બધાને એવી રિક્વેસ્ટ પણ છે અમારા એડમિન લેંગ્વેજ લીડર તરફથી કે વી શુડ મોટિવેટ યુ ટુ આવશે જો આગળ ભવિષ્યમાં તમને દીક્ષા લેવી હોય તો શેલ્ટર ફોર્મ 6 મહિનાથી આગળ જો તમે 16 માળા કરતા હો ને 4 રેગ્યુલેટરી પ્રિન્સિપલનું પાલન કરતા હો તો you should go for the shelter form and you are committed to this. So I just read it. It's I was આપણે પહેલા પણ ચર્ચા કરી એના વિશેની કે આશ્રય એસ્પાયર નું ફોર્મ તમે લો કે ગુરુના શરણે ભવિષ્યમાં જવાની તમને ઈચ્છા હોય તો તમે એસ્પાયર નું ફોર્મ પણ ભરી શકો છો. તો કઈ પણ વિચાર્યા વગર you all can just go for it. શરણે જવું શ્રદ્ધા કેળવાય અને વી કેન જસ્ટ અન્ડરસ્ટેન્ડ જ્યારે આપણે ભગવાનનું શરણ લઈએ ને તો ભગવાન બધા એ બધું ગોઠવી આપે છે અને તમને એવું લાગે મેજિક છે મેજિક અને તે પ્રાપ્ત કર્યા પછી તે તરત જ પરમ આધ્યાત્મિક શાંતિ પામે છે. પરંતુ જે અજ્ઞાની તથા શ્રદ્ધા વિહીન મનુષ્ય પ્રણામભૂત શાસ્ત્રોમાં સંદેહ કરે છે તેઓ ભગવત ધામના પામતા નથી. તેમનું પતન થાય છે. સંસાર ગ્રસ્ત વ્યક્તિ માટે નથી આ લોકમાં સુખ કે નથી પરલોક. સતત એની ચક્ર ચાલુ છે. જન્મ મૃત્યુ જરા વ્યાધિ સતત તેનું ચાલુ જ છે. 84 લાખ જન્મ ફેરા ચાલુ જ છે. અજ્ઞાન શ્રદ્ધા વિહીન અને પ્રમાણભૂત શાસ્ત્રોમાં સંદેહ કરે છે. જે આપ્યું છે એઝ ઇટ ઇઝ આપણે ફોલો કરવાનું. ધેટ્સ વાય ભગવદ ગીતા ઇઝ અ લાઈફ મેન્યુઅલ હાઉ ટુ લીવ લાઈફ. ખૂબ સરસ રીતે we can just say કે ન્યાયમ લોકસ્તિન પરોમ સુખ સંસાય. સંશય તો ભૌતિક પ્લેટફોર્મમાં પણ આપણે સંદેહ જ્યાં છે ત્યાં કોઈ દિવસ યુ આર નોટ ગોઈંગ ટુ સર્વાઈવ. અને ભગવાન અહીંયા ખૂબ સરસ રીતે કહી રહ્યા છે સંશયગ્રસ્ત વ્યક્તિ માટે નથી આ લોકમાં સુખ કે નથી પરલોક. કારણ કે ક્યારે એની એ કોઈના પર ટ્રસ્ટ શ્રદ્ધા કેળવી જ ના શકે. સંશય જ કરતો એમ જ વિચારતો અરે આને મારું કામ હશે અને આ કામ હશે એટલા માટે જ છે. એ ધનંજય જે મનુષ્ય પોતાના કર્મના ફળોનો પરિત્યાગ કરીને ભક્તિ યોગમાં કર્મ કરે છે અને તેના સંશય દિવ્ય જ્ઞાન દ્વારા નષ્ટ થાય છે તે વાસ્તવમાં સ્વરૂપમાં સ્થિત હોય છે. આમ તે કર્મ બંધન દ્વારા બંધાતો નથી. યોગ સંન્યસ્ત કર્માણ જ્ઞાન સંજીચ્છન્ન સંશય આત્મવંતમ ન કર્માણી નિબંધ્યંતિ ધનંજય. તે ધનંજય જે મનુષ્ય પોતાના કર્મના ફળોનો પરિત્યાગ કરીને ભક્તિ યોગમાં કર્મ કરે છે અને તેના સંશય દિવ્ય જ્ઞાન દ્વારા નષ્ટ થાય છે. સંદેહ સંપૂર્ણ રીતે શરણાગત સરેન્ડર ટુ કૃષ્ણ. તે વાસ્તવમાં સ્વરૂપમાં સ્થિત હોય છે. રિયાલિટી ધીસ ઇઝ ધ લાઈફ. ભૌતિક પ્લેટફોર્મમાં હોવાના કારણે ભૌતિક પ્રકૃતિના અંડરમાં હોવાના કારણે બધા જીવ એ કર્મ કરવા પ્રેરાય છે. અને સેન્સ ગ્રેટિફિકેશનમાં ઈચ્છા પૂર્તિમાં લાગેલું હોય છે. ને અહીંયા જયારે જ્ઞાન ભક્તિ યોગ દ્વારા કર્મ કરે છે કર્મ બંધન દ્વારા બંધાતો નથી. માટે અજ્ઞાનવશ તારા હૃદયમાં જે સંદેહ ઉત્પન્ન થયા છે તેમને જ્ઞાનરૂપી શસ્ત્ર વડે કાપીને હે ભારત તું યોગારૂઢ થઈને યુદ્ધ. આ શબ્દનો ને ખૂબ મોટો યોગારૂઢ અને અષ્ટાંગ યોગ વિશે ભગવાન અહીંયા અર્જુન એને લઈને આગળના અધ્યાયમાં પ્રશ્ન પૂછશે. ભગવાન કહે છે કે અજ્ઞાનવશ તારા હૃદયમાં જે સંદેહ ઉત્પન્ન થયો છે
તેમને જ્ઞાન રૂપી શસ્ત્ર વડે કાપીને ભારત યોગારૂપ થઈને ઉઠ અને યોગ કર્યું. કર્તવ્ય કર્મ નિયત કર્તવ્ય કર્મ. આપણે પણ આપણી પોઝિશનમાં જે પણ પોઝિશન છે, ફરજ છે, ક્યારેક ક્યારેક આપણે થઈ જાય કોઈ એવી જવાબદારીઓ એવી ફ્રસ્ટ્રેશન આવે, પણ એને ભગવાન એક કહેવાય ને કે એક એક સેલ્ફ રિયલાઇઝ જે જીવનમાં આપણી પરિસ્થિતિઓ આવે એ સેલ્ફ રિફ્લેક્ટ કરે. ક્યારેક ક્યારેક એને ભગવાનની કૃપા સમજીને જયારે આપણે એને એક્સેપ્ટ કરીએ ને તો ખૂબ સરળ સહજ થાય. ક્યારેક કોઈ કોમ્પ્લિકેટેડ વસ્તુ થાય, ક્યારેક કોઈ આપણે બહુ સરળ અને સહજ હોઈએ પણ ક્યારેક સામેવાળી વ્યક્તિ એ વસ્તુને સરળ સહજ વસ્તુને છે ને ખૂબ કોમ્પ્લિકેટ કરી દે છે. અને ત્યારે ઇટ ઇઝ સો ડિફિકલ્ટ ટુ મેક ધેમ અન્ડરસ્ટેન્ડ એન્ડ ધેન વી ટ્રાય ટુ જસ્ટિફાય explanation and everything. No, nothing, don't do it. Just trust Krishna. સંદેહ નહીં કર્યો અને ભગવાન કહે છે વિશ્વાસ, જે રીતના પ્રહલાદ મહારાજ નેવર betrayed એમના પિતાને ક્યારે અગેન્સ્ટ નહીં. He said okay. જે કેટલો પણ આટલા નાના બાળક પર કેટલા ત્રાસ, એવી રીતના we can also have ગમે તેટલી પરિસ્થિતિ, ગમે તેટલી ભૌતિક પ્લેટફોર્મ હોય, ત્યાં આપણે ઇટ ઇઝ નોટ એવું નથી કે ઇટ ઇઝ આપણે આધ્યાત્મિક રીતે ભગવાનની 16 માળા કરતા થઈ ગયા તો આપણને કોઈ માયાદેવી ના આવીને પરેશાન કરે કે ના, એવી કોઈ પરિસ્થિતિ આપણા જીવનમાં આવશે. ઇટ ઇઝ ગોઈંગ ટુ હેપન, બટ ધેન આપણો પર્સપેક્ટિવ ચેન્જ થઈ જાય. પહેલા આપણે એમ વિચારતા કે હું જ કેમ ભગવાન, હું જ કેમ, મારા સાથે જ કેમ. પણ જયારે આપણે સમજાવું કે કર્મ, જે આપણે કર્મ કરે છે એનું જ ફળ આપણે આ જન્મમાં ભોગવી રહ્યા છે. એન્ડ ધેન પછી આવે છે સિચ્યુએશન કે કઈ પણ ખરાબ પરિસ્થિતિ આવે તો કૃષ્ણ કૃપા. સો ઇટ ઇઝ લાઈક દેટ એન્ડ વેન મૂવ ઓન. તો કેટલું સરળ અને સહજ થઈ જાય એ વસ્તુને સમજવું, પર્સપેક્ટિવ પૂરું ચેન્જ થઈ જાય. તો ભગવાન અહીંયા કહે છે કે જ્ઞાન રૂપી શસ્ત્ર વડે કાપીને ભારત તું યોગારૂપ થઈને ઉઠ અને યુદ્ધ કર. તો આપણા જીવનમાં પણ કોઈ એવી પરિસ્થિતિ આવે, વી નીડ ટુ અન્ડરસ્ટેન્ડ શું જ્ઞાન રૂપી શું છે. તો આપણે ભગવાનની સેવામાં, અને જે ભગવાનની જ કૃપા છે એ સમજીને કૃષ્ણ એઝ એન સેન્ટર એ કર્મ કરવું. ભગવાન કહે છે યોગારૂપ થઈને ઉઠ અને યુદ્ધ કર. તો અહીંયા અધ્યાય આપણો પૂરો થાય છે. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ કી જય. જય શ્રી પ્રભુપાદ કી જય. ભગવદ ગીતા કી. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. સર્વને ખૂબ ખૂબ આભાર જોડાવા માટે અને તમારો સમય આપવા માટે અને તમારી સેવા માટે, મને તમારી આપવા માટે ખૂબ ખૂબ આભાર. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તો આપણે માળા કરી